7 વાગ્યા સુધીમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી। અમરેલી, જૂનાગઢ અને ભાવનગરમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે। 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે। સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે। અમરેલી, જૂનાગઢ, ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી। तो आखिर क्या केवी परिस्थिति है तेने लईने सीधा ज न्यूઝરૂમમાં અમારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયા છે। તેમની પાસે જઈએ। જી ગૌરવ, જે રીતે વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, ફરી એકવાર માવઠાના સમાચાર છે ગરમીની વચ્ચે, કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે અને કયા કયા દિવસ સુધી? જો વાત કરીએ તો જેમ જેમ સમય બદલાતો જાય છે તેમ તેમ ઋતુઓનું ચક્ર પણ અસંતુલિત થતું હોય છે જેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે। આપણે શિયાળાની વાત કરીએ તો લાંબો સમય સુધી શિયાળામાં ઠંડી પડી ન હતી, પરંતુ પાછોતરા સમય એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસમાં ઠંડીની અસર જોવા મળી હતી। માર્ચ મહિનાથી જ ગરમીની શરૂઆત થતી હોય છે, પરંતુ માર્ચ મહિનો પૂરો થઈ ગયો અને એપ્રિલ મહિનાનું છેલ્લું વીક ચાલુ રહ્યું છે, પરંતુ જે મહત્તમ ગરમીનો અહેસાસ થવો જોઈએ થતો નથી, કારણ કે અત્યાર સુધીમાં લગભગ 4 થી 5 વાર અલગ અલગ ખૂણામાં રાજ્યના અલગ અલગ જિલ્લામાં કમોસમી વરસાદ થયો અને ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। હું વેબસાઇટની મદદથી સમજાવવા માંગીશ કે કયા કયા જિલ્લામાં કઈ રીતે વરસાદ પડી શકે એમ છે। હવામાન ખાતાની આગાહી છે કે આગામી 3 કલાકમાં જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અમરેલી અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે। 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મહત્તમ પવન પણ ફૂંકાઈ શકે છે। એટલે કહી શકાય કે જો આટલો પવન ફૂંકાય તો ખેતીવાડીને ભારે નુકસાન થઈ શકે એમ છે। તમે આ સેટેલાઇટની મદદથી દ્રશ્યો જોઈ શકો છો કે ગુજરાતનો જે સૌરાષ્ટ્રનો પ્રદેશ ખરો, જેમાં જામનગર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, મહુવા અને પોરબંદર સહિતનો જે વિસ્તાર છે, જે સમગ્ર વાદળથી ઢંકાયેલો, જેમાં ભાણવડ અને અમરેલીના કેટલાક વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે। આ જે ઓરેન્જ કલર દેખાય છે તે ભાણવડનો વિસ્તાર છે કે જ્યાં 3 કલાકમાં થંડરસ્ટોર્મ એટલે કે વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે। પ્રતિ કલાક 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે। જે આગાહી કરી છે તેની સૌથી મોટી અસર અત્યારે કદાચ કેરીના પાકને થઈ શકે, કારણ કે મોટાભાગના જે બાગાયતી પાક માટેના જે આંબાના જે બગીચા ખરા તે સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને અમરેલી અને જૂનાગઢ વિસ્તારમાં આવેલા છે, તો ત્યાં આની અસર જોવા મળી શકે છે અને કદાચ જે કેરી છે તે ઝાડ ઉપરથી ખરી પડે તો પણ નવાઈ નહીં। આ દ્રશ્યો તમને ફરી એકવાર બતાવવા માંગીશ કે કયા પ્રકારના વાદળ આચ્છાદિત પ્રદેશો જોવા મળી રહ્યા છે, જેની અસર આગામી 3 કલાકમાં વર્તાઈ શકે છે। ઉનાળાની શરૂઆત થઈ નથી ને કદાચ જો એપ્રિલ મહિનો પૂરો થાય અને મે મહિનામાં જો બરાબર ગરમી ન પડે તો 15 મે બાદ સીધી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થતી હોય છે। એટલે જે પ્રમાણે કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતમાં છેલ્લા 20-25 દિવસથી થઈ રહ્યો છે, તેની અસર આવનારા ચોમાસામાં થાય તો પણ નવાઈ નહીં। જુહી, બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ગૌરવ।